દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં। તો આજે આપણે બનાવીશું નોનવેજ પણ ફેલ થઈ જાય તેવું ડુંગળી અને ટામેટા વગર બેસનના લોટનું શાકની રેસીપી। આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ટમાટર કે ડુંગળી વગર જ આ બનાવી અને તૈયાર થઈ જાય છે। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તો તેના માટે મેં અહીંયા આ રીતે પહેલાં એક બાઉલ લઈ લીધું છે અને હવે આપણે તેમાં આ રીતે જે લોટ ચારવાની છન્ની આવે છે તે આપણે આ રીતે લઈ લેવાની છે। અને હવે આપણે તેમાં પરફેક્ટ મેજરમેન્ટ સાથે આપણે તેમાં 1 કપ જેટલો ચણાનો લોટ લઈશું। તો આ રીતે આપણે 1 કપ ચણાનો લોટ લઈ લેવાનો છે અને હવે આપણે આને ચારી અને એકદમ સરસ ક્લીન કરી લેવાનો છે, જેથી કરીને તેમાં રહેલો જે કચરાનો ભાગ છે તે નીકળી અને અલગ થઈ જાય। તો આ રીતે આપણે લોટને એકદમ સરસ ચાળી અને ક્લીન કરી લીધો છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે તેનો લોટ બાંધી લઈએ। તો તેમાં આપણે મસાલા કરી લઈશું। તો મસાલામાં મેં અહીંયા પહેલાં અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલો આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું અને કલર માટે અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર અને હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને હવે આપણે તેમાં થોડો બેકિંગ પાવડર એડ કરી દઈશું। તેનાથી આપણા જે બેસનના ગઠ્ઠા હોય છે તે સોફ્ટ બનશે। અને હવે આપણે તેમાં ચપટી જેટલી હિંગ એડ કરીશું ફ્લેવર માટે અને હવે આપણે તેમાં 2 ચમચી જેટલું આ રીતે મોણમાં તેલ એડ કરવાનું છે। મોણમાં તેલ આપણે આ રીતે પરફેક્ટ જ એડ કરવાનું છે। તો હવે આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે। તો આ રીતે હાથની મદદથી એકદમ સરસ આપણે બધી જ વસ્તુને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે। બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે। તો હવે આપણે લોટ બાંધવા માટે મેં અહીંયા અડધા કપ જેટલું પાણી લીધું છે। તો આ રીતે આપણે થોડા પાણી એડ કરતા જઈ અને આપણે આનો એકદમ સરસ એવો લોટ બાંધી અને તૈયાર કરી લેવાનો છે। તો આપણે લોટ છે તે એકદમ હળવા હાથે બાંધવાનો છે। આપણે એના કઠણ કે ના ઢીલો આપણે મીડિયમ એવો લોટ બાંધી અને તૈયાર કરીશું। તો આ રીતે આપણે તેમાં થોડું પાણી એડ કરતા જઈ અને લોટને બાંધી અને રેડી કરીશું। એકસાથે આપણે બધું જ પાણી એડ નથી કરી દેવાનું। તો આ રીતે આપણે સરસ એવું બધી વસ્તુને મિક્સ કરી અને આ રીતે આપણે લોટ બાંધી અને રેડી કરી લેવાનો છે। તો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે। તો હવે આપણે અને એકદમ સરસ એવું મસળી અને થોડું સોફ્ટ કરી લઈશું। તો આ રીતે આપણો લોટ એકદમ સરસ સોફ્ટ, એકદમ સરસ કઠણ કે ના ઢીલો એવો આપણો લોટ બાંધાઈ અને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે આના 2 ભાગમાં પહેલાં ડિવાઈડ કરી લઈશું। તો આ રીતે આપણે તેને 2 ભાગમાં કટ કરી લીધું છે। તો હવે આપણે આનો એકદમ સરસ એવો લુવો વાળી લઈશું। તો આ રીતે એકદમ સરસ આપણે તેનો લુવો વાળી અને તૈયાર કરી લઈશું। તો આ રીતે આપણે લુવો વાળી લીધો છે। તો હવે આપણે તેમાંથી રોલ બનાવવા માટે આ રીતે પહેલાં થોડા લોટને આ રીતે થોડો ચપટો કરી અને વચ્ચે હવે આપણે આ રીતે થોડી જગ્યા કરવાની છે। તો આ રીતે આપણે સરસ એવી જગ્યા કરી લેવાની છે। તો હવે આપણે રોલ વાળવા માટે આ રીતે એક પેન કે પેન્સિલ આ રીતે આપણે ક્લીન કરી અને લઈ લેવાની છે અને હવે તેને આ રીતે આપણે સેન્ટરમાં રાખી અને તેના ઉપર આ રીતે લોટનો લુવો આ રીતે લગાવી અને તેનો રોલ વાળી અને તૈયાર કરી લેવાનો છે। તો આ રીતે આપણે પરફેક્ટ એવું લુવો વાળી અને આ રીતે તેને રોલ કરી અને તૈયાર કરી લઈશું। તો આ રીતે હાથની મદદથી એકદમ સરસ આ રીતે તેની રાઉન્ડ ફેરવતા જઈ અને તેનો રોલ વાળી લેવાનો છે। તો આ રીતે એકદમ પરફેક્ટ એવો આપણો રોલ છે તે બની અને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો। તો એકદમ સરસ એવો આપણો રોલ બની ગયો છે। તો હવે આપણે તેમાંથી આ પેન છે તે આ રીતે કાઢી લેવાની છે। તો એકદમ સરસ વચ્ચે આ રીતે તેમાં હોલ થઈ જશે, તો જેનાથી આપણા જે ગઠ્ઠા છે તે એકદમ સારી રીતે કૂક થઈ અને સરસ એવા ચડી જશે એટલા માટે। તો આ રીતે આપણે બંને રોલ બનાવી અને મેં તૈયાર કરી લીધા છે અને એકદમ પરફેક્ટ એવા આપણા રોલ બની અને રેડી થઈ ગયા છે। તમે જોઈ શકો છો કે આપણા પરફેક્ટ એવા રોલ બની અને તૈયાર છે। તો હવે આપણે તેને બોઇલ કરવા માટે મેં અહીંયા પાણી પહેલેથી જ ગરમ કરવા રાખ્યું છે અને આપણે જ્યારે આ રોલ તેમાં એડ કરીએ ત્યારે આપણું પાણી હોય તે ઉકળતું હોવું જોઈએ એટલા માટે। તો આપણું પાણી એકદમ સરસ ઉકળી ગયું છે। તો હવે આપણે 2 રોલ આપણે આમાં એડ કરી દઈશું અને આને આપણે 5 થી 6 મિનિટ માટે આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર આપણે આને બોઇલ કરી લેવાના છે। તો 5 થી 6 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણા રોલ સાઇઝમાં ફૂલી અને ડબલ થઈ ગયા છે અને આ રીતે એકદમ સરસ એવા ઉપરથી કૂક થઈ ગયા છે। તો હવે આપણે આ રીતે છારાની મદદથી બંને રોલને આ રીતે કાઢી અને બહાર કાઢી લઈશું। તો આ રીતે આપણે તેને બહાર કાઢી અને પ્લેટમાં ઠંડા થવા માટે રાખી દઈશું અને હવે આપણે આ જે પાણી વધ્યું છે અને આપણે પાછળ ગ્રેવી માટે એડ કરીશું, આને આપણે ફેંકવાનું નથી। તો આ રીતે હવે આપણે બંને રોલને બહાર કાઢી દીધા છે। તો હવે આપણે આને એકદમ સરસ એવા ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવા રોલ આપણા ઠંડા થઈ ગયા છે। તો હવે તેમાંથી આપણે આ રીતે એક રોલ લઈ અને હવે ચપ્પાની મદદથી આ રીતે આપણે તેના ત્રાંસા એવા આ રીતે કટ લગાવી દઈશું। તેનાથી આનો દેખાવ પણ એકદમ સરસ આવશે અને આની કટલી પણ એકદમ સરસ એવી પડશે। તો આ રીતે આપણે તેને થોડું તીરસું કટ કરી અને આ રીતે આપણે તેના પીસ કટ કરી લેવાના છે। તો આ રીતે આપણે તેના એકદમ પરફેક્ટ એવા પીસ કટ કરી અને રેડી કરી લેવાના છે। તો આ રીતે આપણે બધા જ પીસ કટ કરી અને મેં રેડી કરી દીધા છે અને આનો એકદમ સરસ એવો દેખાવ પણ આવી ગયો છે અને એકદમ પરફેક્ટ એવા પણ થઈ ગયા છે।
તો હવે આપણે આને એકદમ સરસ એવી નવી રીતે બનાવવાના છે. તો તેના માટે આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે અને આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે આ બધા જ પીસ કટ કરીને રાખ્યા છે તે એક એક કરી અને આપણે તેલમાં એડ કરી દેવાના છે અને એકદમ સરસ થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને ફ્રાય કરી લેવાના છે. જો તમે આ રીતે ફ્રાય કરી અને આનું શાક બનાવશો તો એકદમ સરસ તેનું શાક બની અને તૈયાર થઈ જશે. તમે જો ફ્રાય કર્યા વગર પણ આનું શાક બનાવવા માંગતા હોય તો પણ તમે આને આમનામ જ એડ કરી શકો છો. તો હવે આપણા રોલ છે તે એકદમ સરસ આવા આ રીતે પીસ આપણા ફ્રાય થઈ ગયા છે અને તેમાં સરસ એવું ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે સરસ બધી જ રોલને આપણે આ રીતે જારામાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા જ પીસ જારામાં લઈ અને હવે આપણે આને એક પ્લેટમાં આપણે કાઢી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ રોલ એક પ્લેટમાં કાઢી અને લઈ લઈશું. તો આ રીતે મેં બધા જ રોલને તળી અને આ રીતે એક પ્લેટમાં કાઢી અને લઈ લીધા છે. આને તમે એમને ચા સાથે પણ ખાઈ શકો છો. તો હવે આપણે આનું શાક બનાવવાનું છે. તો તેનું શાક બનાવવા માટે આપણે તેમાં સ્પેશિયલ મસાલો બનાવવા માટે આ રીતે એક મિક્સર જાર લઈશું અને હવે આપણે તેમાં 1 થી 2 ચમચી જેટલું આ રીતે સાબુત ધાણા જીરું લેવાનું છે. તો ધાણા જીરું લઈ લીધું છે. તો હવે આપણે તેમાં 1/2 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલી આ રીતે રાઈ એડ કરવાની છે. તમારી પાસે જો પીળી રાઈ હોય તો તમે તે એડ કરી શકો છો. હું અહીં આ રીતે બ્લેક રાઈ એડ કરું છું. તો હવે આપણે તેમાં સૂકા મસાલામાં 3 દાલચીનીના ટુકડા, થોડા લવિંગ, 2 ઇલાયચી, આદુ અને મરચાં આ રીતે લઈ લીધા છે. 2 મરચાં મેં આ રીતે લઈ અને કટ કરી લીધા છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને હવે આપણે આમાં 4 થી 5 લસણની કળી એડ કરી દઈશું. તમે લસણ ના ખાતા હોય તો લસણને તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે જે કટલી આપણે જે ફ્રાય કરીને રાખી છે તેના આપણે 2-3 પીસ આમાં એડ કરીશું. તો તેનાથી તેનું ટેક્સચર સરસ આવશે અને હવે આપણે તેમાં થોડું પાણી એડ કરી અને આને એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી અને રેડી કરી દેવાની છે. તો આ રીતે એકદમ સરસ મેં ફાઇન પેસ્ટ બનાવી અને રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈએ. તો આપણી પેસ્ટ છે તે એકદમ પરફેક્ટ એવી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે શાક બનાવવા માટે આપણે એક પેનમાં 4 થી 5 મોટી ડાંકલી જેટલું તેલ લેવાનું છે. તેલ આપણે આ શાકમાં વધારે જરૂર નહીં પડે અને હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડું જીરું એડ કરીશું. આજે આપણે આને જીરાથી જ આનો વઘાર કરીશું. તો આપણું જીરું થોડું ચટકાઈ જાય એટલે આપણે તેમાં થોડી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો આપણે તે બધી વસ્તુ એડ કરી દીધી છે. તો હવે આપણે જે મસાલો પીસી અને રાખ્યો છે તે બધો જ મસાલો આપણે આમાં એડ કરવાનો છે. તો તે બધો જ મસાલો તેમાં એડ કરી દીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું અને હવે આપણે ગેસની ફ્લેમ છે તે ધીમી કરી દેવાની છે, નહીં તો આપણો મસાલો છે તે બળી જશે એટલા માટે. તો આ રીતે એકદમ સરસ બધી વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી અને મસાલાને એકદમ સારી રીતે આપણે કૂક કરી લેવાનું છે. તો આપણે આને 1 થી 2 મિનિટ જેવું આપણે આને સરસ એવું આ રીતે હલાવતા જઈને કૂક કરી લઈશું. તો 1 થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલામાં 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું અને કલર માટે થોડું આપણે હળદર પાવડર તેમાં એડ કરી દઈશું અને થોડો આપણે આમાં ગરમ મસાલો પાવડર એડ કરી દઈશું 1/2 ચમચી જેટલું. અને હવે આપણા મસાલા બળે નહીં તેના માટે આપણે તેમાં 4 થી 5 ચમચી એડ કરી દઈશું. પાણી એડ કરવાથી આપણા મસાલા છે તે બળશે નહીં અને એકદમ સરસ એવા થઈ જશે કૂક એટલા માટે. તો હવે આપણે બધા જ મસાલાને આ રીતે મિક્સ કરી અને તમે જોઈ શકો છો કે તેનો કલર એકદમ સરસ આવી ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો આનો કલર આવી ગયો છે. તો આને એકદમ પરફેક્ટ એવો મિક્સ કરી અને તેલ છૂટી ત્યાં સુધી આપણે આને કૂક કરવાના છે. તો 1 થી 2 મિનિટમાં જ આપણા મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને આપણા મસાલા પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો મેં અહીંયા 2 થી 3 ચમચી જેટલું દહીં છે તેને આ રીતે ફેટી અને આ રીતે થોડું પાતળું કરી લીધું છે. તો હવે આપણે 2 થી 3 ચમચી જેટલું દહીં આ રીતે તેમાં એડ કરી દેવાનું છે. દહીં એડ કરવાથી આપણે આમાં સરસ ટામેટાં નથી નાખ્યા તો તેનો ફ્લેવર એકદમ સરસ આવી જશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી અને આપણે દહીંને સારી રીતે મસાલામાં મિક્સ કરી દઈશું. તો આ રીતે દહીં એડ કરવાથી આપણા શાકનો ટેસ્ટ એકદમ સરસ વધી જાય છે એટલા માટે. બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે અને આપણું દહીંનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને એકદમ તેલ છૂટે ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે દહીં આપણું એકદમ પરફેક્ટ એવું કૂક થઈ અને આની એકદમ સરસ થીક એવી ગ્રેવી બની અને રેડી થઈ ગઈ છે. આમાં ટામેટું કે ડુંગળી કચ્છું જ આપણે કોઈ પણ વસ્તુ નાખ્યું નથી તો પણ આપણું શાક એકદમ સરસ બની અને તૈયાર થઈ જશે. તો હવે આપણે જે પાણી બચાવીને રાખ્યું છે તે બધું જ પાણી આપણે આમાં એડ કરી દઈશું. તમારે જેટલો રસો રાખવો હોય તે પ્રમાણે તમારે તેમાં પાણી એડ કરવાની રહેશે. તો મેં અહીંયા 1 ગ્લાસ ભરી અને પાણી એડ કર્યું છે. તો પાણીને સારી રીતે ઉકળી જવા દઈશું. તો આપણું પાણી છે તે એકદમ પરફેક્ટ એવું ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો અને તેમાં એક ઉબાલ આવી ગયો છે. તો હવે આપણે જે બધા જ
બેસનના પીસ કરીને રાખ્યા છે કતલી, તે આપણે આમાં એડ કરી દઈશું. તો બધી જ કતરી આપણે તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આને બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવી મિક્સ કરી લઈશું. અને હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આને ઢાંકી ને 5 થી 6 મિનિટ જેવું આપણે આને કૂક કરવાનું છે. તો આ રીતે ઢાંકી અને હવે આપણે આને કૂક કરી લઈશું. તો 5 થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું રસું એકદમ સરસ બધું બળી અને મીડિયમ એવો રસો થઈ ગયો છે. અને આપણા પીસ છે કટલીના તે બધા જ સરસ એવા કૂક થઈ ગયા છે. અને આપણો રસો છે તે એકદમ સરસ થોડો થીક થઈ ગયો છે અને એકદમ પરફેક્ટ એવું આપણું શાક બની અને રેડી થઈ ગયું છે. અને આપણી કટલી પણ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે બેસનની. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું શાક બની અને તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું અને આને આપણે ગરમા ગરમ સર્વ કરી દઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય તેવું ડુંગળી અને ટામેટા વગરનું એકદમ સરસ ગ્રેવીવાળું આપણું બેસનનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે. આ શાકની આગળ આપણે નોનવેજ પણ ફેલ થઈ જશે તેવું આપણું આ શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો એકદમ છટપટ બની જતું આપણું બેસનનું શાક છે તે બની અને તૈયાર છે.